જો ટ્રેનમાં મોસંબી ખાઈએ છીએ. મોસંબી ઉત્સવ કે મોસંબી ઉત્સવ. આ બધું છે કાનાભાઈ તરફથી કે હા કાનાભાઈ આ બધું કાનાભાઈ બધું આ વસ્તુનું ફ્રૂટ જાજુ લઈને આવ્યા છે. તરબૂચ લાવ્યા, કેળા લાવ્યા છે, આ મોસંબી લાવ્યા છે, દ્રાક્ષ છે, સફરજન છે. આવો બધો પ્રોગ્રામ બહુ જાજો ભેગો કરીને લાવ્યા, આખો એક ટેમ્પો ભરીને, અને આખો ટેમ્પો ટ્રેનમાં હલવાડ્યો છે. આ 2 દિવસની અંદર અમે 2 કિલો વજન વધારી દેવું.